ઘણીવાર સાંજે જમવામાં શું બનાવવું એ ખબર ના પડે ને ત્યારે મારા સાસુ સસરા કહેશે ઇન્સ્ટન્ટ ઢોકળીની એક થાળી બનાવી નાખ। તો ચાલો આજે માત્ર 15 મિનિટમાં બનતી એક જ વાનગીમાં પેટ ભરાઈ જાય, ઘરમાં બધાને ભાવે તેવી અમારા ઘરમાં બનતી એકદમ ઘરેલું રીતે ઇન્સ્ટન્ટ જાળીદાર ઢોકળી બનાવીએ, જે ચા સાથે કે ચટણી સાથે ખાઈએ ને તો બધા ચાવી શકે, ગળા નીચે સડસડાટ ઉતરી જાય અને પેટ પણ ભરાઈ જાય અને સ્વાદમાં તો એવી ને કે બસ મજા જ આવી જાય। તો આજે મારા ઘરની રીત પ્રમાણે ઇન્સ્ટન્ટ ઢોકળી બનાવવા માટે સૌથી પહેલા જેમાં ઢોકળી સ્ટીમ કરવા મૂકવી છે ને તેના માટે એક ઊંડી કાંઠાવાળી થાળી લઈશું। તેમાં સહેજ તેલ ઉમેરી આખી ડીશમાં કિનારી સહિત સરસ તેલ લગાવી લેવાનું છે। એ પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા સ્ટીમરની અંદર પાણી ગરમ થઈ ગયું છે અને સ્ટેન્ડ પણ ગોઠવી દીધું છે, તો તેમાં તેલ લગાવેલી ડીશ ગોઠવી અને ઢાંકણ બંધ કરી દઈશું। ડીશને ગરમ થવા દેવાની છે અને આ પ્રિપેરેશન ઢોકળી બનાવીએ એ પહેલા કરવી જરૂરી છે। હવે ઢોકળી બનાવવા માટે એક પોળા બાઉલ ઉપર મોટી ગળણી રાખી તેમાં 1 કપ ઘરમાં વાપરતા કોઈ પણ બેસન કે ચણાનો લોટ લઈ લેવાનો અને ચાળણીમાં ઉમેરી ચાળી લેવાનો છે, જેથી બેસનના લમ્પ્સ ના રહે અને આ ઢોકળી જાળીદાર સોફ્ટ બને। અહીં બેસન ચડાઈ ગયો છે તો ચડાયેલા આ બેસનમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું। સાથે જ મરચાના એકદમ ઝીણા સમારેલા ટુકડા અને ક્રશ કરેલું આદુ પણ સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું। તેની સાથે જ 1 ટીસ્પૂન તેલ ઉમેરવાનું છે અને હવે આ સમયે 1 કપ પાણી લઈ જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ વિસ્કર વડે વિસ્ક કરતા જઈ આ લોટમાં પાણી મિક્સ કરવાનું। પાણી બધું એકસાથે ના ઉમેરતા જઈ અને જોઈએ એ પ્રમાણે ઉમેરતા જવાનું, જેથી બેસનના લમ્પ્સ આ મિશ્રણમાં ન રહે। વિસ્ક કરતા જઈ ઢોકળી માટે જોઈએ ને તેવી કન્સિસ્ટન્સીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આ મિશ્રણ બનાવવા માટે 1 કપ પાણીમાંથી થોડું એવું જ પાણી વધ્યું છે, એટલે પોણા કપથી થોડું વધારે પાણી મેં વાપર્યું છે। જાળીદાર ઢોકળી બનાવવા માટે આ મિશ્રણને આથો આપવાની જરૂર નથી, પરંતુ ઢોકળી જાળીદાર થાય ને એ માટે અહીં મેં રેગ્યુલર ઈનોનું 1 પાઉચ લીધું છે, તેના બદલે બેકિંગ સોડા પણ વાપરી શકાય છે। અહીં 1 આખું ઈનોનું પાઉચ ઉમેરી દઈશ, તેની સાથે અડધા લીંબુનો રસ પણ ઉપરથી નીચોવી દઈશ, જેથી આ ઈનો છે તે એક્ટિવેટ થઈ જાય અને ઢોકળીમાં થોડી ખટાશ પણ આવી જાય। ફરીથી બધું સરસ મિક્સ કરવાનું છે। ઈનો ઉમેરી મિક્સ કરતા અહીં જુઓ આ મિશ્રણ છે ને તે કલરમાં થોડું એવું ઉજળું અને ફ્લફી બની ફૂલી જશે। બસ ઇન્સ્ટન્ટ ઢોકળી બનાવવા માટે બીજી કોઈ જ વસ્તુ ઉમેરવાની જરૂર નહીં પડે। લગભગ 1 મિનિટ સુધી મિક્સ કરતા એકદમ ફ્લફી અને કલરમાં ઉજળા થયેલા આ મિશ્રણ તમે જોઈ જ શકો છો। તો આ સમયે જરા પણ રાહ જોયા વગર ગેસની લો ફ્લેમ પર સ્ટીમરમાં ગરમ થયેલી તેલ મૂકેલી થાળી છે ને તેમાં આ મિશ્રણ સહેજ એવું મિક્સ કરતા જઈ તુરંત જ ઉમેરી દેવાનું। આ ઢોકળી બનાવવા માટે થાળી ગરમ હોવી ખૂબ જરૂરી છે, તો જ જાળીદાર અને ફ્લફી ઢોકળી બની અને તૈયાર થશે। બધું મિશ્રણ ઉમેરાઈ ગયા પછી ઉમેરેલા મિશ્રણ ઉપર કંઈ જ ના ઉમેરતા સ્ટીમરનું ઢાંકણ ઢાંકી માત્ર 10 થી 12 મિનિટ આ મિશ્રણને ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે। આશરે 12 મિનિટ સ્ટીમ થયા પછી સ્ટીમરનું ઢાંકણ ખોલતા અહીં ઢોકળી એકદમ સરસ ચડી અને ફૂલી ગઈ છે, સુગંધ પણ સરસ આવી રહી છે। ચપ્પુ વડે ચેક કરતા ચપ્પુ છે ને તે અંદરથી એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે અંદર સુધી આ ઢોકળી ચડી ગઈ છે। તો હવે સોફ્ટ ફ્લફી બનેલી ઢોકળીને સ્ટીમરમાંથી બહાર કાઢી સ્ટેન્ડ પર રાખી દઈએ અને લગભગ 4 થી 5 મિનિટ તેમાંથી વરાળ નીકળી જાય ને એટલી ઠંડી થવા દઈશું। લગભગ 5 મિનિટ પછી ઠંડી થયા પછી તમે જોઈ શકો છો કે આ ઢોકળી એટલી સરસ બની છે ને કે ઓટોમેટિક થાળીની દિવાલ છે ને તે છોડી દે છે, એટલી સોફ્ટ છે। આ સોફ્ટ ઢોકળી જાળીદાર કેટલી બની છે ને તે જોવા માટે ઢોકળીની ડીશ છે ને તે ઊંધી કરી નાખશું। આખો ઢોકળીનો સ્લેબ છે ને તે બહાર નીકળી જાય છે। નીચે તરફ તમે જોઈ શકો છો કે એકદમ બબલ સાથે જાળીદાર ઢોકળી માત્ર 10 થી 12 મિનિટમાં અને ટોટલ પ્રિપેરેશન 15 મિનિટ ટાઈમ થયો છે અને તૈયાર થઈ છે। આ ઢોકળીને ચપ્પુ વડે ટુકડા કરવાની શરૂઆત કરશો ને તો અંદર જતું ચપ્પુ જોઈ તમને ખ્યાલ આવશે કે એકદમ સોફ્ટ રબર જેવી ઢોકળી કેટલી સરસ બની હશે। પસંદગી પ્રમાણે નાની કે મોટી સાઈઝના ઢોકળીના ટુકડા કરી લેવાના। ટુકડા કર્યા પછી ઢોકળીને છૂટી પાડતા અંદર જુઓ એકદમ મોટા એરના હોલ થઈ સોફ્ટ જાળીદાર ઢોકળી ઇન્સ્ટન્ટ બની અને તૈયાર થઈ છે, એકદમ રબર જેવી સોફ્ટ। આ ઢોકળીને તમે ઉપરથી રાઈ જીરું મરચાંનો વઘાર સ્પ્રેડ કરીને ખાઓ કે પછી ખાંડના પાણીનો વઘાર કરો, બધી રીતે આ ઢોકળી ખાવામાં સરસ લાગે જ છે,
પરંતુ મારા ઘરે તો વઘાર કર્યા વગર આ ઢોકળી ફક્ત ચા સાથે જ ખવાય છે. માટે આ જ રીતે મેં તમને બનાવી અને ચા સાથે ઢોકળી પીરસી છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ ઓછી રસોઈ કરવી હોય ને ત્યારે હેલ્ધી, ટેસ્ટી, નાના મોટા બધા જ આવી શકે અને બધાને ભાવે તેવી સોફ્ટ જાળીદાર ઇન્સ્ટન્ટ ઢોકળી બનાવવાની આ એકદમ ઘરેલું સહેલી રીત છે. તો જરૂરથી બનાવજો અને પછી કહેજો કે આ રીત તમને કેવી લાગી. ખરેખર બધાને ભાવશે જ. ઇન્સ્ટન્ટ ઢોકળીની આ રીત ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.